હાલ જોઈ શકો છો તમે 8 દિવસ પછી આવી હાલત થઈ છે. હવે ઘરે જાઉં છું. સી યુ. હેલો, અમે જઈ રહ્યા છીએ ડલહાઉસી. અત્યારે ટ્રેનમાં છીએ. અચ્છા આરજો. હા, હવે અત્યારે ટ્રેનમાં છીએ. કાલે સાંજે 4 વાગે અમે પઠાનકોટ પહોંચી જશું અને ત્યાંથી રાતના જ ડલહાઉસી જવાનું છે બાય મિની બસ. અહીં ઓવરનાઇટ ટ્રેન જર્ની હશે. ક્યાંક જોવા રહ્યા છીએ. ક્યાં પહોંચ્યા એટલે અહીંયા પહોંચ્યા છીએ અમે. બસ હવે સુઈ જશું. અત્યારે ભટિંડા છીએ અને અહીંના છોલે ભટુરે બહુ ફેમસ હોય છે. તો હું હજી હમણાં જ 20 મિનિટ પહેલાં જ ઉઠ્યો છું. બ્રશ ને એવું કરી અને ખબર હતી ભટિંડા આવવાનું છે તો ઉતરી ગયા. ધીસ ઇઝ ડે 2. ચલો લેટ્સ ગો. વામોસ.